ધોરણ બે વિષય ગણિત પ્રકરણ 10 અમારા અંકો ઉમેરો. ગુડ આફ્ટરનૂન વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? ચાલો આજે આપણે કયો વિષય ભણવો છે? તો કે આજે આપણે ગણિત વિષય ભણવાનો છે. ગણિત વિષયની અંદર પ્રકરણ 10 અમારા અંકો ઉમેરો. આગળના વિડિયોમાં આપણે શું શીખ્યા હતા? તો કે આગળના વિડિયોની અંદર આપણે ભેટ ગરોળીને આપણે ગરોળીને એનો રસ્તો બતાવ્યો હતો, બરાબર? બીજું શું જોયું હતું? તો એની અંદર આપણે દાખલા પણ જોયા હતા, બરાબર? તો આજે આપણે શું શીખવાનું છે? તો આજે આપણે પ્રશ્ન 8, વેપારીએ એક કિનારેથી બીજા કિનારે નાવમાં જવાનું છે, નાવ વધુમાં વધુ 30 કિલા વજન જ લઈ શકે તેમ છે. તો વેપારી ત્રણેય વસ્તુઓમાંથી 30 કિલા વજન બીજા કિનારે કઈ કઈ રીતે લઈ જઈ શકે? એ ખાલી જગ્યા સ્થાનમાં સાચો જવાબ લખવાનો છે. જો બાળકો, આમાં શું કરવાનું છે કે વેપારીને કિનારેથી એટલે કે એક કિનારે વેપારીની દુકાનમાં એને વસ્તુ લઈ જવી છે, તો એક કિનારેથી વસ્તુ એને બીજા કિનારે, જે નદીનો કાંઠો હોય ને એને કિનારો કહેવાય, તો એ નદીના એક કિનારેથી એને બીજા કિનારે લઈ જવાની છે. અને વસ્તુ શેમાં લઈ જવાની છે? નાવમાં. પણ નાવમાં એ કેટલો વજન લઈ જઈ શકે છે? તો કે ખાલી 30 કિલો વજન જ લઈ જઈ શકે છે. તો આ 30 કિલો વજન એને લઈ જવું છે. તો એ ત્રણ વેપારીને ત્રણ વસ્તુમાંથી આ ત્રણ વસ્તુ તો વેપારી કઈ કઈ રીતે લઈ જઈ શકે એ આપણે જોવાનું છે. તો આપણે સૌથી પહેલા જોઈએ કે અહીંયા શું કીધું છે, 9 કિગ્રા ડુંગળી વત્તા ખાલી જગ્યા વત્તા 5 કિગ્રા કોબીજ. એટલે 9 કિગ્રા ડુંગળી આપણને આપેલી છે અને 5 કિગ્રા કોબીજ આપેલી છે, બરાબર? તો હવે આટલું વજન તો આપણી પાસે આપેલું છે. હવે આપણે જે વજન શોધવાનું છે, જે વજન આપણે આ ડુંગળી અને કોબીજ તો નીકળી ગયું, હવે શું વધ્યું? તો આ ડુંગળી અને કોબીજ તો આવી ગયું, હવે શું આવ્યું? બટાકા. તો બટાકા કેટલા કિલો એ લેશે એ આપણે શોધવાનું છે. તો કઈ રીતે શોધાય? જુઓ બાળકો, પહેલા શું કરવાનું? તમારે આ ડુંગળી અને કોબીજનું વજન ભેગું કરી દેવાનું. શું કરવાનું? કોબી કેટલી છે? તો કે 5 કિગ્રા. અને ડુંગળી કેટલી છે? 9. તો આ 9 અને 5 નો સરવાળો કરી દેવાનો, બરાબર? 9 ને 5, 9 ની અંદર 5 નાખીએ તો કેટલા થાય? તો કે 10, 11, 12, 13 અને 14. હવે કેટલા થયા? 14. હવે શું કરવાનું બાળકો? આપણે વજન કેટલું લઈ જવાનું છે? 30 કિલો. તો આ 30 માંથી આપણે આ 14 છે એને બાદ કરી દેવાના. શું કરી દેવાના? બાદ કરી દેવાના, બરાબર? જો અહીંયા 0 છે, અહીંયા 4 છે. હવે આવી દસકા વાળી બાદ બાકી તો તમે લઈ શીખ્યા હોય, બરાબર ને? પણ આપણે શું કરવાનું? આખું ગણી લઈએ. જો આ 14 છે અને અહીંયા 30 છે, તો શું કરવાનું? 14 થી 30 સુધી ગણવાનું. એટલે 14 પછી 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29 અને 30. તો કેટલા થયા? તો કે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15 અને 16. કેટલા થયા? 16. 30 માંથી 14 જાય એટલે કેટલા વધે? 16 વધે. તો એ જવાબ અહીંયા આપણે લખવાનો જે આ શું વધ્યું? તો કે આ છે ગયા વધ્યા બટાકા. જો આ 9 કિલો છે ડુંગળી છે, આ 5 કિલો છે કોબી છે, એટલે 9 ને 5 14 કિલો જે આપણને મળી ગયા શાકભાજી 14 કિલો થયું, બરાબર? આ જે શાકભાજી બંને ડુંગળી અને કોબી જ થઈ અને કેટલા કિલો થયું? 14 કિલો. હવે 14 કિલો ને આપણે શું કહ્યું? તો કે આપણી પાસે કુલ વસ્તુ કેટલી લઈ જવાની છે? 30 કિલો. 30 કિલો માંથી આપણે 14 માં 1 બાદ કર્યા એટલે કેટલા વધ્યા? 16. હવે 14 અને 16 ભેગા કરો તો કેટલા થાય બાળકો? જુઓ, 6 ને 4 10, 6 ની અંદર 4 ઉમેરો તો કેટલા થાય? 10. 10 ની 0 વધી 1, 1, 2 ને 3, 30 થયું. આ હા, તો 30 કિલો વજન થયું ને. તો આપણું હવે શું લખવાનું? આ 16 કિલો છે એ શું લખવાનું? 16 કિગ્રા. એ શું થયું બાળકો? ડુંગળી આપેલી છે, કોબીજ આપેલી છે, તો કયું શાકભાજી રમ્યું? હા, બટાકા. તો અહીંયા આપણે શું લખીશું? બટાકા. શું લખીશું?
બટાકા જુઓ 9 કિગ્રા ડુંગળી 16 કિગ્રા બટાકા અને વત્તા 5 કિગ્રા કોબીજ આ રીતે આપણે કર્યું હવે આગળ જોઈએ હવે છે 9 કિગ્રા ડુંગળી અને 4 કિલો કોબીજ અહીંયા 5 કિલો હતી એની જગ્યાએ કેટલી કોબી આવી ગઈ 4 કિલો અને અહીંયા તો 9 જ છે અહીંયા પણ 9 છે એટલે 9 ની અંદર કેટલા ઉમેરવાના બાળકો હા બધાને ખબર પડી ગઈ હો તો 9 ની અંદર આપણે 4 કિલો કોબીજ ઉમેરવાની 9 કિલો ડુંગળીમાં આપણે 4 કિલો કોબી નાખીએ એટલે કે 9 પછી આપણે 4 ગણીશું તો કે 5 10 11 12 13 કેટલા થયા 13 તો આ 13 કિલો થયું આ છે ડુંગળી અને કોબીજ બંને મેને કેટલું થયું 13 કિલો હવે શું કરવાનું બાળકો હા સરસ આ 30 કિલોમાંથી આપણે શું કરવાનું છે 13 કિલોને બાદ કરીશું તો 30 માઈનસ 13 જો આ રીતે આપણે દાખલો કર્યો અહીંયા આપણે બીજી રીતે પણ દાખલો કરી શકીએ કયો 10 કા વાળો છે તમે આગળ આપણે ગણિતનું ચેપ્ટર આવશે ને એમાં આપણે 10 કા વાળી બાદબાકી શીખીશું બરાબર તો અહીંયા જો હું 10 કા વાળાની રીતે બાદબાકી કરીને બતાવું છું બરાબર જો 0 માંથી 3 ન જાય એટલે આ જે સંખ્યા છે આ 3 છે આપણે એકડા લખીએ 1 2 ને 3 તો આપણે આ 3 ની ઉપર શું આવે જો 3 ની ઉપર શું આવ્યું 2 એટલે અહીંયા શું આવશે 2 અને આ 0 છે હવે 0 ની ઉપર શું લખવાનું આવશે બાળકો 10 શું લખવાનું આવશે 10 હવે 10 માંથી 3 જાય એટલે કેટલા વધે તો કે 7 વધે કેટલા વધે 7 અને 2 માંથી 1 જાય એટલે કેટલા વધે 1 તો આ કેટલા કિલો બાકી રહ્યું 17 કિલો તો એ 17 કિલો આપણને શું મળ્યું હા 17 કિલો આપણને બટાકા મળ્યા તો 17 કિગ્રા બટાકા બરાબર ને જુઓ હવે આપણે 17 ની અંદર આપણે આ 13 ની અંદર 17 ઉમેરી દઈએ તો કેટલા થાય 7 ને 3 10 ની અહીંયા આપણે 13 ની અંદર 17 ઉમેરીએ તો આપણે 7 ને 3 10 ની 0 બધી 1 1 2 અને 3 થયા 30 કિલો હા તો અહીંયા આગળ આ દાખલો રાઈટ છે હવે આગળ જોઈએ 9 કિગ્રા ડુંગળી પ્લસ ખાલી જગ્યા પ્લસ 2 કિગ્રા કોબીજ એટલે કે 9 કિલો ડુંગળીની અંદર 2 કિલો કોબી આપણે ઉમેરી દઈએ એટલે 9 ની અંદર 2 નાખીએ તો કેટલા થાય 10 અને 11 કેટલા થયા 11 તો 11 કિલો વસ્તુ આપણને મળી તો હવે 11 કિલો વસ્તુમાં આપણે કેટલી ઉમેરીએ તો બીજી આપણને 30 કિલો થાય તો 11 ની અંદર કેટલા ઉમેરીએ તો 30 થાય તો જો આવી રીતે પણ તમે બાળકો ગણી શકો 11 થી તમારે 30 સુધી ગણી લેવાનું બરાબર તો જો 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 અને 30 તો આ 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 અને 20 કેટલા થયા બાળકો 20 થયા કેટલા થયા હા તો આપણે અહીંયા લખીશું 10 ની 0 બધી 1 1 2 ને 3 એટલે કેટલા થયા 19 કેટલા કિલો થશે 19 બરાબર ને તો આપણે અહીંયા લખીશું 19 કિલા બટાકા આવી રીતે તમે કરી શકો બરાબર જો અહીંયા તમે આ રીતે દાખલા ન કરવા હોય તો આપણે જે માં સીધું ગણ્યું હોય એ રીતે તમે સીધું પણ ગણી શકો બરાબર તો અહીંયા 9 કિગ્રા ડુંગળી વત્તા 2 કિગ્રા કોબીજ વત્તા આપણે એની અંદર 19 કિગ્રા બટાકા ઉમેરીએ એટલે કેટલા થાય 30 કિગ્રા બરાબર ને હવે જુઓ બાળકો આ ખાલી જગ્યા કેવી છે આ તો આપણે છે બધી એક જ સરખી હતી હવે આ લવ આવ્યું જુઓ અહીંયા આપણને ખાલી આપેલી છે ડુંગળી પણ શોધવાની છે કેટલા કિલો છે બટાકા પણ શોધવાના છે ખાલી આપણને કોબીજ આપેલી છે તો આ દાખલો કઈ રીતે કરશું 6 કિગ્રા કોબીજ છે હવે એમાં શું કરવાનું તમારે જુઓ અહીંયા તો અહીંયા કેટલું લે વજન લેવાનું છે 30 કિગ્રા તો આપણે આ 30 કિગ્રા પહેલા લઈ લીધું હવે શું કરવાનું બાળકો એમાંથી આ 6 કિગ્રાને બાદ કરી દેવાના શું કરી દેવાના 6 કિગ્રાને બાદ કરવાના 30 માંથી 6 જાય એટલે કેટલા વધે તો જુઓ અહીંયા આપણે સીધું જ ગણી લઈએ 30 માંથી 6 જાય એટલે 3 ની ઉપર 2 અને 0 ઉપર 10 10 માંથી 6 જાય એટલે 4 અને 2 માંથી 2 ના 2 એટલે 24 થયા હવે શું કરવાનું બાળકો 24 માં આપણે બંને માં અડધું અડધું નાખી દેવાનું એટલે 24 ના 2 બાદ કરવાના શું કરવાનું એટલે જુઓ બાળકો અહીંયા આપણે 24 આવ્યા પણ અહીંયા 24 ના 2 ભાગ કરીએ તો કેટલા થાય તો જુઓ 24 ના 2 ભાગ કરો એટલે 12 ભાગ થાય બરાબર 2 ને 2
9 કિગ્રા ડુંગળી આપણે આમાંથી લખી દઈએ એટલે આ 9 કિલો ડુંગળી લખી એની અંદર આપણે 24 માંથી આપણે 9 કાઢી નાખીશું આ 24 માંથી આપણે 9 બાદ કરી દઈશું તો 2 ઉપર 1 4 ઉપર 14 હવે 14 માંથી 9 જાય એટલે કેટલા વધે હા 9 પછી આપણે 14 સુધી ગણીએ 10 11 12 13 અને 14 એટલે કેટલા વધ્યા બાળકો 5 હવે 1 નો 1 એટલે કેટલા વધ્યા 15 તો અહીંયા આપણે શું લખવાનું બાળકો 15 કિગ્રા શું વધ્યું બટેકા 15 કિગ્રા બટાકા થયા બરાબર ને તો જુઓ હવે આપણે આ ત્રણેયનો સરવાળો કરીએ એટલે આપણને ખબર પડે જો 15 પછી 6 15 માં આપણે 6 ઉમેરીએ એટલે 16 17 18 19 અને 20 અને 21 હવે 21 માં 9 ઉમેરીએ 22 23 24 25 26 27 28 29 અને 30 એટલે 30 કિગ્રા હવે એવી જ રીતે અહીંયા 15 કિગ્રા બટાકા આપેલા છે હવે આપણે ડુંગળી કેટલી છે અને કોબી કેટલી છે એ શોધવાનું છે તો 15 કિગ્રા બટાકા આપ્યા છે હવે 15 ને 15 કેટલા થાય બાળકો 30 થાય બરાબર ને 15 ની અંદર 15 ના હોય એટલે કેટલા થાય 30 થાય તો હવે આપણે શું કરવાનું છે 15 કિગ્રા માંથી આપણે કેટલા ડુંગળી તો પહેલા લઈ જ લેવાની આપણે ડુંગળી જે છે જેટલા કિગ્રો હોય એટલા કિગ્રા એ આપણે આગળ લખી નાખવાની છે એટલે કે ડુંગળી કેટલા કિગ્રા છે 9 કિગ્રા તો આપણે અહીંયા લખીશું ડુંગળી 9 કિગ્રા 15 કિલો માંથી આપણે 9 કિલો ડુંગળી લીધી અને હવે 9 કિલો ડુંગળી લીધી તો આપણે 5 15 9 થી આપણે 15 સુધી ગણવાનું છે તો 10 11 12 13 14 અને 15 કેટલા વધ્યા 1 2 3 4 5 અને 6 એટલે 6 કિગ્રા આપણે અહીંયા કોબીજ લખીશું 6 કિગ્રા કોબીજ બરાબર ને આ રીતે જુઓ હવે અહીંયા આપણે ગણી લઈએ 15 15 ની અંદર 9 નાખીશું એટલે 15 પછી 16 17 18 19 20 21 બરાબર હવે 21 ની અંદર આપણે 21 પછી 22 23 અને 24 આ 9 નાખ્યા 15 ને 9 24 થયા 24 ની અંદર આ 6 ઉમેરીએ એટલે 25 26 27 28 29 અને 30 થઈ ગયા 30 કિગ્રો હવે આ જ રીતે આપણે આગળ જોઈએ હવે 20 કિગ્રા બટાકા આપેલા છે 20 આપેલા 20 ની અંદર કેટલા નાખો તો બાળકો 30 થાય હા 20 ની અંદર બીજા 10 ઉમેરો એટલે 30 થાય તો આપણે અહીંયા કિગ્રા ડુંગળી ગોતવાની છે અને કેટલા કિગ્રા કોબીજ થાય એ આપણે શોધવાનું છે તો એમાં આપણે કઈ રીતે કરશું બંને 10 ને ઘાત એટલે બંનેના 5 5 કરી દેશું અહીંયા કોબી 6 કિલો છે એટલે 5 ચાલે અને અહીંયા ડુંગળી 9 છે એટલે એમાં પણ 5 ચાલે એટલે 5 કિલા ડુંગળી અને 5 કિલા કોબીજ 5 કિલો કોબીજ બરાબર ને આ રીતે આપણે કર્યું હવે જુઓ બાળકો આપણે આ ગણી જોઈએ તો કે 20 ને 5 25 25 ને 5 20 ને 5 25 ને 5 30 થયા 30 આ 30 કિગ્રા આપણા થયા હવે આગળ જોઈએ 18 કિગ્રા બટાકા શું આપેલું છે 18 કિગ્રા બટાકા આપેલા છે હવે આપણે ડુંગળી પણ શોધવાની છે અને કોબીજ પણ શોધવાનું છે તો 18 પછી આપણે ગણવાનું ચાલુ કરીએ તો 18 પછી આપણે બટાકા કરીએ તો પહેલા આપણે શું કરવાનું બાળકો અહીંયા 30 માંથી આપણે 18 માઈનસ કરી દઈએ હવે 2 3 ઉપર 2 અને 0 ઉપર 10 10 માંથી 8 જાય એટલે કેટલા વધે બાળકો 2 અને 2 માંથી 1 જાય એટલે કેટલા વધે 1 તો આપણે 12 કિલો વસ્તુ કરવાની છે તો 12 કિગ્રામાંથી ડુંગળી કેટલી કરીશું અને કોબીજ કેટલી કરીશું હવે એ આપણે જોઈએ તો આપણે શું કરીશું બાળકો 6 કિલો ડુંગળી કરીશું અને આપણે 6 પછી આપણે અહીંયા સૌથી પહેલા લખી દઈએ કે 6 કિગ્રા ડુંગળી બરાબર ને અહીંયા આપણે લખી દીધું 6 કિગ્રા ડુંગળી હવે 6 થી આપણે ક્યાં સુધી ગણવાનું છે તો કે આપણે 6 થી 12 સુધી ગણવાનું છે તો 7 8 9 10 11 અને 12 તો કેટલા થયા 1 2 3 4 5 અને 6 એટલે 6 કિગ્રા ડુંગળી અને 6 કિગ્રા આપણે કોબીજ લખીશું બરાબર ને અહીંયા 6 કિગ્રા કોબીજ હવે જુઓ બાળકો આપણે ગણી લઈએ તો કે 6 ને 6 12 આપણે 18 ની અંદર પહેલા 6 ઉમેરીશું અને પછી 6 ઉમેરીશું એટલે 18 ની અંદર 6 ઉમેરીએ એટલે 24 થાય અને 24 ની અંદર 6 ઉમેરો એટલે 30 થાય બરાબર ને તો આ આપણું થયું હવે આગળ જોઈએ 20 કિગ્રા બટાકા તો આપણે આપેલા છે આપણને શું ગોતવાનું છે ડુંગળી અને કોબીજ અહીંયા પણ એવું છે 20 કિગ્રા બટાકા તો આપણને આપેલા છે હવે આપણે શું કરીશું ડુંગળી કેટલી અને કેટલી કોબીજ એ શોધીએ પણ 20 માં આપણે કેટલા ઉમેરીએ તો 30 થાય 10
અને ઓછો ભાગ આપણે કોબીજને આપે છે એટલે વધારે ભાગ કયો થાય તો 5 ની જગ્યાએ આપણે કેટલા લખી દેવાના અહીંયા 6 એટલે 6 કિગ્રા ડુંગળી અને 6 ની અંદર બીજા કેટલા નાખો તો 10 થાય તો 7 8 9 અને 10 એટલે કે 1 2 3 અને 4 બરાબર ને તો અહીંયા આપણે 4 કિગ્રા કોબીજ લખીશું બરાબર ને તો આ 4 કિગ્રા કોબીજ છે આજ રીતે તમારે દાખલા જોયા બરાબર હવે જોઈએ આગળ જુઓ બાળકો હવે આપણે પ્રશ્ન 9 જોશું પ્રશ્ન 9 માં દાખલા ગણો શું છે દાખલા ગણો આપણે વ્યવહારિક દાખલા અને વ્યવહારિક દાખલા પણ કહેવાય કોયડા ઉકેલના દાખલા પણ કહેવાય તો આપણે એની અંદર પહેલો દાખલો જોઈએ નમન પાસે 4 રૂપિયા નયન પાસે 6 રૂપિયા અને નરેન પાસે 9 રૂપિયા છે ત્રણેયના મળી કુલ કેટલા રૂપિયા થાય જો બાળકો જ્યાં કુલ રૂપિયા કેટલા થાય એમ કીધું હોય ત્યાં સરવાળો થાય શું થાય સરવાળો જ્યાં બાકી રહ્યા વધારે ઓછું એ બધું શોધવા માટે શું થાય બાદબાકી થાય બરાબર અહીંયા આપણે કુલ કીધું છે એટલે શું થશે સરવાળો તો નમન પાસે 4 રૂપિયા આપણે સૌથી પહેલા શું લખવાનું આવશે તો જે પહેલા લખ્યું હોય પહેલા લખવાનું જુઓ કઈ રીતે દાખલો કરવાનો તો કે અહીંયા પહેલા 4 રૂપિયા છે એ આપણે અહીંયા લખીશું કે 4 રૂપિયા કોની પાસે એટલે 4 રૂપિયા લખ્યા પણ કોની પાસે છે તો કે નમન પાસે કોની પાસે તો અહીંયા આપણે લખીશું નમન પાસે હવે શું કરવાનું તો વત્તાની નિશાની કરવાની ભૂલવાની નહીં જ્યારે તમે રકમ નીચે લખો એની બાજુમાં વત્તાની નિશાની કરવાની પરીક્ષામાં ભૂલવાની નહીં જો વત્તાની નિશાની તમે ભૂલી જાઓ તો એનો માર્ક્સ પરીક્ષામાં કપાઈ જાય બરાબર ને હવે આપણે કે 4 રૂપિયા નમન પાસે તો લખ્યા હવે શું આવ્યું તો કે નયન પાસે 6 રૂપિયા તો સૌથી પહેલા શું લખવાનું 6 રૂપિયા શું લખવાનું 6 રૂપિયા પણ કોની પાસે અહીંયા નમન પાસે હતા તો આપણે નમન પાસે લખ્યું હવે આ 6 રૂપિયા કોની પાસે છે તો કે નયન પાસે તો આપણે અહીંયા લખવાનું નયન પાસે બરાબર વત્તા હવે શું કરવાનું છે આગળ જોવાનું અને નરેન પાસે 9 રૂપિયા કેટલા રૂપિયા 9 રૂપિયા તો અહીંયા 6 ની નીચે આપણે 9 લખીશું અને રૂપિયાની નીચે રૂપિયા લખીશું હવે ઈ કોની પાસે છે તો કે નરેન પાસે કોની પાસે છે નરેન પાસે તો એ પણ આપણે અહીંયા લખવું પડે નરેન પાસે બરાબર હવે જુઓ બાળકો આમાં ખાસ ધ્યાન રાખવાનું સંખ્યાની નીચે સંખ્યા આવી જોઈએ વત્તાની નીચે જ વત્તા આવવા જોઈએ રૂપિયાની નીચે જ રૂપિયા રૂપિયાની નીચે જ રૂપિયા અહીંયા નમનની નીચે નયન નયનની નીચે નરેન પાસે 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 આવી રીતના એકની નીચે એક અક્ષર બધા આવવા જોઈએ જો તમે આડું સરખું લખશો તો બધું આડું સરખું દેખાશે એટલે આ રીતે વ્યવસ્થિત લખવાનું છે હવે શું કરવાનું બાળકો તો 9 6 4 એ બધાનો શું કરવાનો છે સરવાળો કરવાનો છે તો આમાં આપણે જોઈ લઈએ કે સૌથી મોટી સંખ્યા કઈ દેખાય છે બાળકો તમને તો કે 9 તો આપણે 9 ની અંદર કેટલા ઉમેરવાના એના પછી જે મોટી સંખ્યા હોય એ આપણે એની અંદર ઉમેરીશું એટલે કે 9 ની અંદર આપણે 6 ઉમેરીશું તો 9 પછી આપણે 6 ગણીશું તો 10 11 12 13 14 અને 15 તો 9 ને 6 કેટલા થયા 15 હવે 15 માં આપણે 4 ઉમેરીશું તો 15 ની અંદર 4 એટલે 16 17 18 અને 19 કેટલા થયા બાળકો 19 તો અહીંયા આપણે લખીશું 19 તો એ શું થયું તો કે કુલ પહેલા તો અહીંયા લખીશું કુલ બરાબર પછી શું થયું તો કે રૂપિયા થાય તો અહીંયા આપણે લખીશું રૂપિયા થયા શું લખીશું રૂપિયા થયા બરાબર અને પછી આપણે હવે નીચે લખવાનું છે જો આટલું તમે પરીક્ષાની અંદર લખવાનું છે પછી શું કરવાનું બાળકો તો આ ત્રણેયના મળીને તો આપણે આવી રીતે અહીંયા ટપકા કરી અને પછી લખીશું આને શું વચાય ખબર છે ટપકાને તો શું વચાય તો વચાય તો આપણે અહીંયા લખીશું હવે કઈ રીતે લખીશું તો કે ત્રણેયના મળીને ત્રણેયના મળીને પછી આ જે કુલ લખ્યું એ લખીશું કુલ પછી હવે શું કરવાનું બાળકો જો આ કેટલા જે લખ્યું ને આ જે કેટલા શબ્દ છે એ આપણે લખવાનો નથી બરાબર એ શબ્દ કાઢી નાખવાનો એની જગ્યાએ તમારે શું લખવાનું તો આ જે જવાબ 19 આવ્યો એ તમારે અહીંયા લખવાનો છે કુલ 19 રૂપિયા પછી આખું લખી દેવાનું રૂપિયા થાય તો અહીંયા રૂપિયા થાય પણ જુઓ બાળકો અહીંયા તમને પ્રશ્ન ચિહ્ન આપેલું છે પણ આપણે
આવતા વિડીયોની અંદર આપણે ફરી પાછા આગળ મળીશું. ત્યાં સુધી બધા બાળકોને જય શ્રી કૃષ્ણ.